વિદ્યાર્થી મિત્રો, આપણે આજે સ્વાધ્યાય 8.1 માં આપણે છઠ્ઠો દાખલો જોઈશું. ખૂણો એ અને ખૂણો બી એવા લઘુકોણો છે કે જેથી cos a બરાબર cos b થાય. તો આપણે સાબિત કરવાનું છે કે ખૂણો a બરાબર ખૂણો b. બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, ખૂણો એ અને ખૂણો બી એવા લઘુકોણ છે, એટલે બે ત્રિકોણના અલગ અલગ ખૂણાઓ છે કે જેમાં ખૂણો એ લઘુકોણ છે અને ખૂણો બી લઘુકોણ છે કે જેથી કરીને cos a બરાબર cos b થાય. આપણને કહી દીધું છે. તો આપણે સાબિત કરવાનું છે ખૂણો એ બરાબર ખૂણો બી. એટલે આ બે જે લઘુકોણો છે એ કેવા છે? સરખા છે. ચાલો, એટલે આપણે બે ત્રિકોણ દોરી દે, જેમાં ખૂણો એક ત્રિકોણમાં ખૂણો એને લઘુકોણ બતાવીશું, બીજા ત્રિકોણમાં બીને. તો આપણે બે ત્રિકોણ દોર્યા છે. અહીં ત્રિકોણ એક દોર્યો છે, ત્રિકોણ એ પી ક્યુમાં ખૂણો પી 90 અને ખૂણો બી એમ એનમાં ખૂણો એમ આપણે 90 લીધા. બે કાટકોણ ત્રિકોણ લીધા ને એ અને બી કેવા છે? લઘુકોણ છે. જો લઘુકોણ હોય તો cos a અને cos b કેવા થાય છે? સરખા થાય છે. બરાબર. હવે આ બે ત્રિકોણ પ્રમાણે જો આપણે લખવું હોય cos a, તો હું અહીંયા લખું છું cos a. તો આપણે cos એનું સૂત્ર કયું? cos a. એટલે આ ખૂણો જોઈશું cos a. તો cos a બરાબર, તો પાસેની બાજુ ભાગ્યા કર્ણ એટલે pa ને કર્ણ aq, અને cos b એટલે આ પાસેની બાજુ એટલે bm ભાગ્યા કર્ણ bn. બરાબર. પરંતુ આપણને શું આપેલું છે? cos a બરાબર cos b આપેલ છે. જો એ બે આપેલા એ આપણને આપેલું હોય તો આ બે કેવા થાય છે? સરખા થાય છે. એટલે pa ભાગ્યા aq બરાબર bm ભાગ્યા bn થાય. ખ્યાલ આવી ગયો? આ આપણને આપેલું છે એટલે એના પ્રમાણે આ પણ સરખા થાય. હવે આપણે ધારી લઈએ, જો અને આપણે ધારીએ pa બરાબર ભાગ્યા aq બરાબર bm ભાગ્યા bn બરાબર k ધારતા. જો આ બરાબર k હોય તો આપણે હવે લઘુકોણ બતાવવા માટે આ બે બાજુઓ તો આવી ગઈ. બરાબર. એટલે આના છેદમાં આ બરાબર આપણે k લાવી દઈએ તો આપણે કહી શકીએ કે આ બે ખૂણાઓ કેવા છે? લઘુકોણ છે. તો આપણે k ધારી લીધા છે. k ધારીએ તો pa બરાબર શું લખાય? bm k. એટલે pa બરાબર k ડોટ bm અને pq બરાબર ભાગ્યા અહીંયા એક્યુ હશે, pa આ એક્યુ છે એટલે બરાબર એક્યુ, એટલે એક્યુ બરાબર k ડોટ bn. બરાબર. હવે આપણે બંને ત્રિકોણમાં પાયથાગોરસનો ઉપયોગ કરીશું. બંને ત્રિકોણોમાં પાયથાગોરસના પ્રમેય. પાયથાગોરસનો પ્રમેય લઈએ. બરાબર. તો અહીંયા કોણ થવાનો? એક્યુ. એટલે એક્યુ નો વર્ગ બરાબર પીક્યુ નો વર્ગ વત્તા એપી નો વર્ગ. બરાબર. ચાલો, પીક્યુને આપણે સૂત્રરાંત બનાવીએ તો પીક્યુનો વર્ગ એટલે આ કાં જશે? આ બાજુ. એટલે એક્યુનો વર્ગ માઇનસ એપીનો વર્ગ. એટલે ધેરફોર પીક્યુ જ ઓનલી લખવા હોય તો આપણે શું લખી શકીએ? વર્ગમૂળમાં એક્યુનો વર્ગ માઇનસ એપીનો. કેમ આપણે પીક્યુને સૂત્રનાટ બનાવ્યા? કારણ કે આપણે શું લાવવાનું છે? પીક્યુ ભાગ્યા mn બરાબર k. એવી જ રીતના આપણે અહીંયા બીજા ત્રિકોણમાં વાત કરીએ તો bn નો વર્ગ બરાબર mn નો વર્ગ વત્તા bm નો વર્ગ. આપણે mn ને સૂત્રનાટ બનાવીએ તો mn નો વર્ગ બરાબર bn નો વર્ગ માઇનસ bm નો વર્ગ. બરાબર. ચાલો, ઓનલી mn જ લઈએ તો આ બાજુ શું થઈ જશે? વર્ગમૂળમાં bn નો વર્ગ માઇનસ bm નો વર્ગ થઈ ગયું.
હવે આપણે બેનો ગુણોત્તર એટલે કે ગુણોત્તર લઈ લે એટલે પી ક્યુના છેદમાં એમ એન. તો આપણે શું લખી શકીએ? પી ક્યુ એટલે એ ક્યુનો વર્ગ માઇનસ એપીનો વર્ગ છેદમાં વર્ગમૂળમાં બીએનનો વર્ગ માઇનસ બીએમનો વર્ગ. બરાબર. હવે આપણે લખવું હોય એ ક્યુ સ્ક્વેર માઇનસ એપી સ્ક્વેર. તો અહીંયા જોઈએ આપણા એ ક્યુનો સ્ક્વેર લે એટલે કેનો સ્ક્વેર ને બીએનનો સ્ક્વેર. બરાબર. એટલે શું લખી શકાય? વર્ગમૂળમાં કે સ્ક્વેર બીએન સ્ક્વેર માઇનસ અહીંયા આપણે લેવું હોય તો કે સ્ક્વેર બીએમ સ્ક્વેર. બરાબર. છેદમાં વર્ગમૂળમાં બીએન સ્ક્વેર માઇનસ બીએમ સ્ક્વેર. બરાબર. ધેરફોર પી ક્યુ છેદમાં એમ એન. હવે કે સ્ક્વેર અહીંયા કોમન કાઢીએ એટલે કે સ્ક્વેર કોમન વર્ગમૂળમાંથી બહાર કાઢે એટલે કે એટલે વર્ગમૂળમાં લખાશે બીએનનો વર્ગ માઇનસ બીએમનો વર્ગ છેદમાં વર્ગમૂળમાં બીએનનો વર્ગ માઇનસ બીએમનો વર્ગ. બરાબર. આ કેન્સલ એટલે કેટલા આવી ગયા? કે આવી ગયા. બરાબર. કે આવી ગયા એટલે આપણે શું લખી શકીએ? આમ ત્રિકોણ એ પી ક્યુ અને ત્રિકોણ બી એમ એન માં આપણે શું લખી શકીએ? આ તો છે જ ઓલરેડી બે સરખા એટલે પી એ બરાબર ભાગ્યા એ ક્યુ બરાબર બીએમ ભાગ્યા બીએન બરાબર કે. તો અહીંયા બી કે આવ્યો એટલે આ પણ સરખા બરાબર પી ક્યુ ભાગ્યા એમ એન. બરાબર. એટલે આપણે શું લખી શકીએ? એટલે કઈ શરત લખી? બા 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 માટે ધેરફોર બા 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 શરત મુજબ. બાબા શરત મુજબ આપણે આ બે ત્રિકોણો કેવા થાય? એ પી ક્યુ એકરૂપ ત્રિકોણ બી એમ એન. જો એકરૂપ થાય તો આપણે કહી શકીએ કે ધેરફોર ખૂણો એ બરાબર ખૂણો બી. ખૂણો એ બરાબર ખૂણો બી સાબિત થાય છે. એક્સરસાઇઝ 7 એટલે 7મો દાખલો જોઈએ. જો કોટ થીટા બરાબર 7/8 હોય તો આપણે આ બે વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. બરાબર. એટલે કે આપણે શું પહેલાંમાં આ શોધવાનું છે અને આ શોધવાનું છે. બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો આપણે 7/8 હોય તો આપણે કાટકોણ ત્રિકોણ કોઈ બી એક લઈ લે જેમાં ખૂણો બી 90 છે. આપણને જે આપી દીધું છે કોટ થીટા બરાબર 7/8. બરાબર. 7/8 કોટ થીટા. હવે થીટા એટલે કોઈ બી તમે લઈ શકો છો. બરાબર. તમે થીટા સીને બી બનાવી શકો છો, એને બી બનાવી શકો છો. બરાબર. અહીંયા થીટા કીધું છે, સ્પેસિફિક શબ્દ વાપર્યો નથી કે એ લેવો સી લેવો. બરાબર. બી લીધું હતું તો આપણે અહીંયા બીને અહીંયા મૂકવા પડતે આપણે. બરાબર. અહીંયા થીટા કીધું છે એટલે આપણે કોઈ ધારો કે આને ખૂણા સીને થીટા આપી દે તો આપણું આનું સૂત્ર કયું છે? કોટ એટલે પાસેની બાજુ ભાગ્યા કરણ પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. એટલે પાસેની બાજુ થવાની બીસીના છેદમાં એ બી. બીસીના છેદમાં એ બી એટલે આપણે શું લખી શકીએ? ધેરફોર બીસીના છેદમાં એ બી બરાબર 7/8 બરાબર કે આપણે ધારતા ડાયરેક્ટ નહીં મૂકી શકાય, કોઈ અચળાંક આપણે ધારવા પડે. બરાબર. એટલે ધેરફોર એટલે બીસી શું લખી શકાય? 7 કે અને એ બી બરાબર 8 કે. બરાબર. એટલે બીસી આવી ગયા 7 કે ને આ આવ્યા 8 કે. હવે આપણે આ બાજુ કર્ણો શોધી શકીએ. બરાબર. કેવી રીતના શોધી શકીએ? પાયથાગોરસ પ્રમેય પ્રમાણે. એટલે ત્રિકોણ એ બી સીમાં ખૂણો બી 90° માટે આપણે શું લખી શકીએ? પાયથાગોરસના પ્રમેય મુજબ. પાયથાગોરસનો પ્રમેય શું કહે? કર્ણોનો વર્ગ એટલે કર્ણો કોણ છે? એસીનો વર્ગ ને બે બાજુના વર્ગનો સરવાળો. કર્ણો આપણે ફાઇન્ડ કરવાનો છે ને આ છે 8k નો વર્ગ વત્તા 7k નો વર્ગ. બરાબર. ચાલો. ધેરફોર
એસી સ્ક્વેર 8 અઠ્યા 64 કે સ્ક્વેર ને 7 સત્યા 49 કે સ્ક્વેર. એસી સ્ક્વેર આમાંથી કે આપણે કોમન કરીને 64 વત્તા આપણે 49 કરીએ તો 113 કે સ્ક્વેર. એટલે એસી જ ઓનલી લઈએ તો વર્ગમૂળમાં 113 કે સ્ક્વેર. એટલે આપણે એસી લેવી હોય તો કે વર્ગમૂળમાં 113, કારણ કે કેનો વર્ગ છે એટલે એ બહાર નીકળી જશે. બરાબર. ચાલો હવે આટલું આપણને મળી ગયું એટલે આની વેલ્યુ પણ આપણને મળી ગઈ. બરાબર. એક કે વર્ગમૂળમાં 113. બરાબર. હવે આપણે આ ફાઇન કરવાનું છે, પણ એ ફાઇન કરતાં પહેલાં આપણને શું શું ફાઇન કરવા પડે આ બંનેમાં જોઈએ. ચાલો સાઇન, કોસ ને કોટ, ટોની વેલ્યુ પહેલાં ફાઇન કરવા પડે. ચાલો એટલે આપણે જોઈએ હવે કોટની વેલ્યુ તો આપણે ઓલરેડી આપી દીધેલી છે એટલે આપણે સાઇન ને કોસ. ચાલો પહેલો દાખલામાં જોઈએ તો પહેલાંમાં જોઈએ સાઇન થીટા. સાઇન થીટાનું સૂત્ર કયો? સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો આ થીટા છે. બરાબર. થીટાની સામેની બાજુ આ એટલે એ બી ભાગ્યા એસી. એ બી કેટલા છે? 8 કે ભાગ્યા કર્ણ એટલે કે વર્ગમૂળમાં 113. કે કેન્સલ થાય એટલે આના કેટલા આવે? 8ના છેદમાં વર્ગમૂળમાં 113. બરાબર. એની વેલ્યુ મળી ગઈ. આપણે કોસ થીટા શોધીએ. કોસ થીટા એટલે પાસેની બાજુ એટલે 7 કે ડાયરેક્ટ 7 કે ભાગ્યા કર્ણ એટલે 113 કે એટલે કે નીકળી ગયા એટલે 7 વર્ગમૂળમાં 113 આવી ગયા. ચાલો હવે આપણે સાબિત કરવાનું છે તે લઈ લે. સાબિત નહીં, આપણે જે શોધવાની છે વેલ્યુ. બરાબર. કઈ શોધવાની છે? 1 પ્લસ સાઇન થીટા. હવે 1 પ્લસ સાઇન થીટા 1 માઇનસ સાઇન થીટા છેદમાં 1 પ્લસ કોસ થીટા 1 પ્લસ કોસ થીટા અને 1 માઇનસ કોસ થીટા. બરાબર. ઇઝીક્વલ. ચાલો 1 પ્લસ સાઇન થીટા. સાઇન થીટાની વેલ્યુ કેટલી છે આપણા પાસે? 8 વર્ગમૂળમાં 113. બરાબર. બીજા આ જ છે વર્ગમૂળમાં 113. બરાબર. છેદમાં 1 પ્લસ આની વેલ્યુ 7 છેદ વર્ગમૂળમાં 113 ને 1 માઇનસ 7ના છેદમાં વર્ગમૂળમાં 113. બરાબર. હવે આ કંઈક સૂત્ર આવે છે. પહેલા કૌંસમાં બે સરખા છે, વચ્ચે માઇનસ પ્લસ માઇનસનો ફરક છે. પ્લસ માઇનસનો ફરક છે ને તો આપણે શું લખી શકીએ? આનો વર્ગ એટલે 1 ને આનો વર્ગ એટલે 8 અઠ્યા 64 નાનો વર્ગ કરીએ એટલે છેદમાં 113. બરાબર. હવે નીચે આનો બી સેમ જ છે. આ 1 તો 1 આ સરખી છે એટલે 1 માઇનસ 8 સત્યા 49 છેદમાં 113. બરાબર. એટલે આપણે શું લખી શકીએ તે જોઈએ. ઇઝ ઇક્વલ ટુ આપણો આવ્યા 1ના છેદમાં 1 માઇનસ 64 113 ને અહીંયા આવ્યા 1 માઇનસ 49 113. બરાબર. હવે આનો લસા લઈએ તો 113 માઇનસ 64. બરાબર. 113 માઇનસ 64 બાદ કરીએ એટલે 113 માઇનસ 64 છેદમાં 113. આ મેઇન છેદ છે આપણો ને 113 માઇનસ 49 113 એટલે આના નીકળી જવાના એટલે 113માંથી એટલે 113માંથી 64 જાય. બરાબર. તો 49 ને 113માંથી 49 જાય તો 64 એટલે આપણે આ પહેલી વેલ્યુ આવી ગઈ. પહેલાંની કઈ આવી આ સાઈડ આપણે લખી શકીએ. બરાબર. આની કિંમત. હવે બીજો જોઈએ. કોટ સ્ક્વેર થીટા આપણે ફાઇન કરવાનું છે એટલે કોટ થીટા આપણે 7/8 આપી દીધેલા છે તો આપણે ફાઇન કરવાનું છે કોટ સ્ક્વેર થીટા એટલે આનો વર્ગ એટલે ધેરફોર કોટ સ્ક્વેર થીટા એટલે 7 સત્યા 49 ભાગ્યા 64 એટલે આ વેલ્યુ પણ ફાઇન થઈ ગઈ. બરાબર. આ રીતે આપણે વેલ્યુ ફાઇન કરી શકીએ છીએ. ખ્યાલ આવી ગયો? એટલે પહેલાં તમારા દાખલામાં જે હોય તે પહેલાં આપણે જોઈ લેવાનું. આવી જાય પાયથાગોરસની 3 બાજુ આવી જાય પછી અંદર જે વેલ્યુ જોઈએ તે પહેલાં ફાઇન કરવાની, પછી આપણે તે મૂકીને આપણે વેલ્યુ શોધવાની. અથવા સાબિત કરો હોય તો ડાબી બાજુ બરાબર જમણી બાજુ આપણે લઈશું.